પ્રાંતિજ નાની બાગોળ વિસ્તારમાં આવેલ આટ્યાવાસમાં દર વર્ષની જેમ આ વર્ષે પણ ગણેશ મહોત્સવની ઉજવણી અતિ ઉત્સાહભેર કરવામાં આવશે. પ્રાંતિજ નાની બાગોળ આટ્યાવાસ ગણેશ યુવક મંડળના ઉત્સાહી અને ઉત્સવ પ્રેમી સભ્યો દ્વારા પ્રતિ વર્ષની જેમ આ વર્ષે પણ ભાદરવા સુદ એકમના પાવન દિવસે ગણેશ મહોત્સવનો ઉત્સવની ઉજવણી અંતર્ગત ગણપતિ બાપાની નયનરમ્ય મૂર્તિની ભવ્ય શોભાયાત્રા કાઢીને રેલી સ્વરૂપે આટ્યાવાસમાં પધરામણી કરવામાં આવી હતી. પ્રાંતિજ હાઈવે નજીકના મુખ્ય પોલીસ સ્ટેશનથી ડીજે બેન્ડ સાથે વાજતે ગાજતે ગણપતિ બાપા મોરિયાના જયઘોષ સાથે નીકળેલ ભગવાનના વરઘોડામાં ધર્મપ્રેમી ભાઈ બહેનો જોડાયા હતા. પ્રાંતિજ પોલીસ સ્ટેશનના અધિકારીઓએ પણ ગણેશજીનું પૂજન કરીને તેમને વધાવ્યા હતા. નાની ભાગોર વિસ્તારના ધર્મપ્રિય ભાઈ બહેનો મોટી સંખ્યામાં શોભાયાત્રામાં સહભાગી બન્યા હતા. આ રેલી સ્વરૂપે નીકળેલ શોભાયાત્રા ગણપતિજીના પંડાલ સુધી એટલે કે આટ્યાવાસમાં આવી ત્યારે મહિલાઓએ ગણપતિ બાપાને વધાવી તેમનું ભવ્ય સ્વાગત કર્યું હતું. ગણપતિ બાપાની મૂર્તિના દાતા તરીકે મોદી દીપકકુમાર દશરથભાઈએ લાભ લીધો હતો. શાસ્ત્રી ભાવેશભાઈ જાનીએ શાસ્ત્રોક્ત વિધિ અનુસાર ગણપતિજીની મૂર્તિની પૂજા અર્ચના કરી તેમનું સ્થાપન કર્યું હતું. દરરોજ રાત્રે આ વિશાળ ચોકમાં આરતી ઉપરાંત વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન યુવક મંડળ દ્વારા કરવામાં આવશે. જીલ રાવલ, જેડેશ ટીવી, પ્રાંતિજ.